પોણી મારું તો આવી રહ્યા ફટાફટ બોધી તો પાળી હાય પાળી બોધી કાઠી હા મારું તો કાઠું તો કોમ છે ભાઈ એડો કપાઈ જાય ને તો નુકસાન મોટું આવે એટલે સંભાળે કોમ કરવું પડે ભૂંડ નહીં ને ભૂંડ મારું બધું આજ તો મારે જ પોણી વાળું મારો નંબર આબાદ દેતા નહીં પેલા ભલાજી આ જો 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 છો ફેર કાક મેળી નો છે ભલાજીએ આજ તો મારે જ વાળી દેવું પોણી પેલું હું જ વાળી દઉં હવે મારે હવે હું જોવું છું એવું કેવું પોણી વાળા છે જોવા દેજો મને એટલે પાવડો લીધો છે મારો પાવડો હું લઈને આવું આજ મારે જ વાળવું પોણી ઝઘડો કરો મારે ના ખેતરમાં મારે બેટા ભૂંડાઈ લખશું વાગડ ભૂંડાયેલા છે મારા બેટા કે જો કાક ખોદ્યું છે મગફળી વાળી એનો જ ડખો થા લાગે પોણી આવ્યું કે નથી આવ્યું મારું બેટું હવે ચાયડું જોતા આવું ભરાઈ રહ્યો છે ને વળી ફાટીને જા બીજા ક્ષેત્રમાં જતું રહે પોણી મારું બેટું ચમ આવતું નહીં આમાં એટલે પોણી તો જો આ બંધ ચમ થઈ ગયું ચાયડામાં પોણી જ નહીં આવ્યું પોણી જાય તો પોણી ના હાલ તો મેં વાળ્યું છે પાઇપમાં પોણી એમ થાય તમારું પાઇપમાં જવું પડશે એટલે કોઈ પોણી નહીં થતું શું પોણી લાઈટ જી છે કે કોઈ બંધ કરી છે કે શું છે કોઈ ખબર નહીં પડતી પોણી લાઈટ જી છે ખબર નહીં અને તો કાચ બંધ કરી નાખ્યો મારા પોપટજી છે ને પોપટજીએ પોણી એનામાં વાળી દીધું છે પણ મારે કોરું પડ્યું છે ખેતરમાં બૈડા પાવાના ને કાક ફેરી નાખ્યો મુકાભાઈ તો હેડા છો હા મોટા ભાઈને ખાતર લેવા જવું ખાતર લેવા જો તો તેમ ખાતર શું કરવું મારા ખેતરમાં પાણી વાળી છે ને એટલે એવું છે ખાતર લેવા જવા પણ પેલા પાણી તો તમારા પેલા નો મોટો ભાઈ વાળા હે પેલા ભલે ભાઈ હતા એ ના હા તમારા ભાજીઓ મોટા ભાઈ ભાજીઓ એવું છે હું આપડે ભલોજી પાણી વાળવા જ્યાં હમણાં જ જ્યાં ભાડે હું તો જવું પડશે મારી વાત સાંભળો તમારા મોટો ભાઈ છે ને પેલો બલ્લુ ભાઈ મોટો ભાઈ એ તમારાથી દગો કરે દગો એવું છે તાણે તમે 3 દાડાથી પાણી વાળે રહ્યો તમે તમારી પાણી વાળ્યું તમે ના તાણે તમારો તો ને રે અત્યારે પાણી તો પેલો જ જ્યાં હમણો બરાબર તમારા ભાઈને સમજાવો થોડા અને તમે વાળો પાણી હા તો જવું પડશે મારે ખેતરમાં ઓટો મારવા જવું પડશે તમારો ભાઈ કેવો હા તમારે દગો કરીને પાણી વાળવા તો ભાજીયા પાણ તો જવું પડશે મારે ખેતર તો પછી હા જાય એ બાજુ જો જઈ ઇંગનો કો હા હું હાલ જ જાઉં આ તો બે ભાઈને લડાબા બરોબર ના લડાબા બે ભાઈને તું તો ખરા લડવાથી વાત ને મારો ભાઈ માથી દગો કરી દો હા જુઓ કે માવો છે અમારે પાણી લઈને ચેવા હુર્યા છે જુઓ ગારે બોલ તો ખબર પડતી નહીં અમારે ખેતરમાં પાણી વાળતા નહીં તમે આવખા હવે માણસો છો સારું પાણી તાણે 3 દાડાથી ખેતરમાં પાણી વાળો અમારા ચણા બધા હુકાઈ ગયા એટલે હોભળો એ તો અમારે એડા હુકાતા હતા ને એટલે મેં એને કીધું હતું કે આજનો દાડો વાળા કાલે જઈને આપણે વાળો હાલશે વાળો પાણીનો પણ અમારે ચણા હુકાતા એની વાત કરો કે આ તો વાંધો નહીં ચણા હુકાતા હતા તમે વાળા વાળું પાણી હું હેડો તમારું પાણી અલગ હેડો મને બૂટ પહેરવા દો એટલે હવે તો મોતા ઉધા ના ખાય તમે યાર હવે તો કરે આ તો ભલે બાજુ નહીં બાજુ હોત તો મને પણ 3 દાડાથી પાણી હાલતા નહીં પણ યાર તમને કીધું કે એડા હુકાતા હતા એટલે મેં કીધું કે આજનો દાડો પાણી વાળો કાલે જઈને હાલજો વાળું ચો છે બે ચો હઈ રે ખેતરમાં છે તમારા ખેતરમાં લે ભલા ભાઈ શું છે એ ખબર દેખાતા નહીં હવે તમારે ખેતર તમને ખબર ભલા ભાઈ દેખાતા નહીં લાગે લડવા નહીં આપણે શું થયું કાલે છે પાણી હોય નાલજો એટલે આ પાણીમાં મને બીવરાયો હસુ બને આટલા રાડ્યો પડવરાય તમે વાપરતા જ નહીં કેટલા ટપકા પાડ્યા મેં તમે વાપરતા છો નહીં
પણ પોણીનો અવાજ આવે તો વળી ના સંભળાય. હવે તો કાલે હું શું કહું, કાલ વાર પાણી આલજો વરું આપણે એના સડા ઉકાયેલા છે કે હા આપણે પી રહ્યા એડા કે બાકી છે? એડા ચો પીવાના છે? તો જમીન પીવે છે. એડા પાવાના હે કે? એડા નહીં, જમીન હા પાવાની. જે પાવું પણ કાલે પાણી જઈને આલજો વરું. ખર્ચામાં અહીંયા લઈ જવાનું પોણી. આયા એના સમા વાળવાનું તમારે ચણમ વાળવાનું ચણા પોણી લઈ જાય. એટલે ફૂલે કે ના ફૂલે એને ફૂલે આપણે શું જોવાનું, આપણે પોણી આલો વરું એને. હા તો નહીં. કાલ કહેજો તમે પોપટ ભેંડે કે કાલ પોણી વાળે વરું. હા. હારું તો હડો તાણ. હવે તો લડવા ના આવે, ખાટલા ઉધા પાડવા ના આવતા પાછા આવે. પણ આપણે બે ચાયડા બાચી છે પીવાના. તો પાછો પછી આવતા વારે આવે એ કાલ આલો વરું પોણી. આવતા વારે તો બે માળો નહીં પાક.